निवेशरमणीयदर्शनं मन्दहासरुचिराननाम्बुजं पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये। ओम अवतारिणे श्री स्वामी नारायणाय नमो नमः। श्री सहजानंदाय नीलकंठाय च नमो नमः। श्री गुरुचरण कमलेभ्यो नमो नमः। बोलो श्री स्वामी नारायण भगवान ने। श्री हरि कृष्ण महाराज ने जय। श्री घनश्याम महाराज ने जय। कथा सांभळनारा पीवड़ा घनश्याम महाराज ना लाडीला पूज्यपाद गुरुदेव ना कृपा पात्र एवा तमाम भक्तों ने खूब हेत थी जय श्री स्वामी नारायण। श्री हरि चरित्रामृत सागर पूर त्रिजु तरंग विस्मु अधर्मना जोरनी वात आ तरंग मा आवशे अने भगवान श्री हरि निक कृपा थी अधर्मनु समन केवी रीते थाय ए वात पण आ तरंग मां आपणे सांभळीशुं। श्री सहजानंद स्वामी सो सामर्थ्य देखावन काज अनंत प्रताप प्रगट केयो अधर्म कु भय महादाज। श्री सहजानंद स्वामी सो सामर्थ्य देखावन काज अनंत प्रताप प्रगट केयो अधर्म कु भय महादाज। अधर्म बसो जय बेट में बारवटो कर नहीं हेत भेख धारी नृप अरु पंडित में आई के फेरा देत। अरे भेख धारे नुप अरु पंडित में आई के फेरा दे। श्री सहजानंद स्वामी पोतानु सामर्थ्य जणावा माटे अनंत प्रताप प्रगट कर्यो। तेनाथी अधर्म ने मन में घणी दाज थई। पछी ते अधर्म बारवटू करवा माटे बेट में जईने वस्यो। भेखधारी राजा तथा पंडितों में आवीने फेरा मारवा लाग्यो। अधर्म भेख राजा अने पंडितों द्वारा ज्यां त्यां वारंवार आवीने मन कर्म वचने सत्संगनो अपार द्रोह करवा लाग्यो। श्रीहरिए अधर्मना मूळने उखाड़ी नाखवा माटे धर्म ज्ञान आदि गुणों ने पोतानो प्रताप आप्यो। ते जोईने अधर्मना मनमा घणोज संताप थयो। तेथी अधर्म कोईना हृदयमा प्रवेशीने कहेवा लाग्यो ज्यां सुधी कलियुग हसे त्यां सुधी मारू राज्य अचल रहेशे। अने त्यारे श्रीहरिए अधर्म ने कह्युं ज्यां मारू राज्य होय त्यां क्यारेय तारू राज्य नहीं थाय। महापाप थता होय त्यां तने निवास आप्यो छे। तारे मारा भक्तों ने रक्षा करवी अने तेनाथी रात दिवस डरता रहेवू। मनुष्य नी जातनो कोई पण होय थोड़ो अपराध होय तो तारे तेने मारवो नहीं। कदाच कोई सत्संगनो द्रोह करे तो तेनु जे तेज होय ते तारे हरी लेवू। श्री हरिए आवी आज्ञा कलयुग ने आपी। हवे पहली वात अधर्म
બોલે છે કેવી રીતે બોલે છે? અધર્મ તો ક્યાંય દેખાતો નથી, ધેર ઇઝ નો આઈડેન્ટિફિકેશન. કળિયુગને મહારાજે આજ્ઞા આપી, એ શું છે? ભૂત દેખાતું નથી પણ બોલે છે, આ બધા સ્વીકારે છે, બધા સ્વીકારે છે, વિદેશના માણસો પણ અને આપણી ભારતની સંસ્કૃતિના માણસો પણ સ્વીકારે છે. આપણા ગામડાઓમાં આજે પણ રિવાજ છે લીલ પરણાવવાનો. કથા સાંભળનારને કોઈને ખબર હશે, આજે પણ અત્યારે ચાલુ છે. કોઈ માણસ મરી જાય એની પાછળ વિધિ કરવામાં આવે, લીલ પરણાવવું આવું કહેવામાં આવે. એ મરેલા વ્યક્તિને બોલાવવામાં આવે, એ વ્યક્તિ હાજર થાય કોઈ પણના દેહમાં, બોલે, પોતાની ઈચ્છા રજૂ કરે. આજે પણ આ રિવાજ ચાલુ છે, અત્યારે પણ દેખાતા નથી છતાં બોલે છે. અધર્મ ને કળિયુગ કેવી રીતે બોલે છે અને શું બોલે છે, આ સમજવા જેવું છે. ત્રણ વાત આમાં સમજી લઈએ. પહેલી વાત આવી, ભગવાને પોતાનો પ્રતાપ પ્રગટ કર્યો, એ પ્રતાપ અધર્મ સહન કરી ન શક્યો. આનો અર્થ એવો થયો, કોઈક માણસ સુખી થતો હોય, કોઈક માણસ આગળ વધતો હોય, એનું આગળ વધવું, એનું સુખ જ્યારે સહન ન થાય ત્યારે માનવું કે આપણી અંદર આવ્યો કોણ? અધર્મ. ઉચ્ચ નિવાસ નીચ કરતો તે, એ દેખી ન સકહી પરાય વિભૂતિ. ઉચ્ચ નિવાસ. સજ્જન માણસોનો મોટા મોટો દુર્ગુણ એ હોય છે, બીજાનું સારું સહન નથી કરી શકતા. ધર્મ જગતની આ બહુ મોટી ભૂલ છે, બહુ મોટી ભૂલ. ભૌતિક જગત દિવસે દિવસે આગળ વધી રહ્યું છે, નવા સંશોધનો, નવા વિકાસો નવી દિશામાં આગળ વધી રહ્યું છે, આધ્યાત્મિક જગત પાછળ પડી રહ્યું છે. કારણ, સંકુચિતતા આધ્યાત્મિક જગતની એટલી બધી વધતી જાય છે, એટલી બધી. કોઈનું ભલું સાંભળી નથી શકતા. બોલવાની વાત તો ક્યાં, ખાલી કોઈ એટલી જ વાત કરે, પહેલા સ્વામી બહુ સારા, ત્યાં તો એનો મગજ સાતમા આસમાને પહોંચી જાય. થોડા સમય પહેલાની વાત, અમે વિચરણમાં ગયા હતા, એ નજીકમાં બે ભક્તો બેઠા હતા, એમાં એ પેન્સિલ્વેનિયાની વાત. એક ભગતે એક સંત વિશે એક સારી વાત કરી, એ સંત કેટલું મોટું કામ કરે છે. તો બીજા ભગત તો એવું કુહાડો કરવત લઈને સીધું કાપવા જ મળ્યા. આપણને એમ થાય આ ધર્મ નથી. સારું એ સારું જ છે, કોઈ પણનું સારું. ભગવાન દત્તાત્રેયને વેશ્યામાં ગુણ દેખાણો, કૂતરામાં ગુણ દેખાણો. અધર્મની આ ત્રણ ઓળખાણ છે, હું એટલા માટે કહું છું. અધર્મ દેખાતો નથી પણ બોલે છે, અધર્મ દેખાતો નથી પણ પ્રગટ થાય છે. ક્યાં, કોનામાં, કેવી રીતે? પહેલી વાત, કોઈનું સારું હોય, કોઈનું સુખ થતું હોય, આગળ આવતો હોય, પ્રગતિ થતી હોય અને ત્યારે આપણા પેટમાં જલન થાય, બળતરા થાય, તો સમજવું કે મારામાં ભૂત આવ્યું, અધર્મનું ભૂત પેઠું. પછી એ અધર્મ બોલે કેવી રીતે? શ્રીજી મહારાજ એમ કહે, અધર્મ લોકોના હૃદયમાં પ્રવેશીને કહેવા લાગ્યો કે જ્યાં સુધી કળિયુગ છે ત્યાં સુધી તો મારું રાજ રહેવાનું જ. અધિકારની વાતો કરે, લાયકાત ન હોય પણ એનો અધિકાર એવો હાવી થઈ ગયો હોય, આ ઘરનો માલિક હું છું, આ ઘરમાં રહેવું તમારે કરવું જ પડશે. સામેવાળા માણસની ક્યારેક ક્યારેક મજબૂરી હોય, એને સમજી ન શકે,
એક સંત હતા બહુ સારા, થોડી થોડી સત્ય ઘટના કહું તો તમને ખ્યાલ આવી જશે, તમારા સંસારમાં પણ આવું જ હોય. એક સારા સંત હતા, બહુ બીમાર થયા છે અત્યારે, સંપ્રદાયના બહુ સારા મારા મિત્ર છે, એમને કમરની તકલીફ થઈ, એક મહિના સુધી એ ઊભા જ ન થઈ શકે, અને પછી એની પાછળ બીજા એક સંત એવા પડી ગયા અને કામ કરવું નથી, સેવા કરવી નથી, હરામનું ખાય છે, એના હાડકા જાડા થઈ ગયા છે. પેલાની પાછળ એવા પડ્યા, પેલા પથારીમાં સૂતા સૂતા એક તો કમરની બીમારી એનું દુઃખ છે, બીજી બાજુ ટપક ટપક આંસુ પાડે. હરિભક્તો પેલા સાધુને રોકે, અરે નકામો છે, જાઓ ને, આ ધર્મની ભાષા છે, ભલે સાધુ બોલે છે. બાઇબલમાં લખ્યું કે ક્યારેક માણસના હૃદયમાં પરમાત્મા આવે ને ક્યારેક માણસના હૃદયમાં શેતાન આવી એની પાસે કંઈક બોલાવે છે. આજના દરેક માણસોની જીભ ઉપર શેતાન બેસી ગયો છે. રામાયણની કથા છે, કુંભકર્ણ એટલું તપ કરે છે, ભગવાનને ડર લાગ્યો છે કે આ વરદાન એવું માગશે તો અસુરનો સંહાર નહીં થાય. વરદાન આપવાનો સમય આવો, સરસ્વતી દેવીને કહ્યું, તું જાય ની જીભ ઉપર બેસી જા, અવળું કંઈક બોલાવજે. ઇન્દ્રનું આસન માગનાર એ કુંભકર્ણ નિદ્રાસન માગી લીધું એણે, કે 6 મહિના મને નિદ્રાસન મળે. કયું આસન માગ્યું એણે? ઇન્દ્રાસન 6 મહિના મળે એની જગ્યાએ નિદ્રાસન 6 મહિના મળે આવું માગ્યું. શેતાન બેસી ગયો છે જીભ ઉપર, સમજ્યા ને તમે? અધર્મ કેવી રીતે બોલે છે એની ભાષામાં અધિકાર હોય, એની ભાષામાં અહંકાર હોય, એની ભાષામાં સામેના વ્યક્તિ પ્રત્યેનો તુચ્છકાર હોય. એટલા માટે કોઈએ કહ્યું છે ને, પામી મોટો અધિકાર, જો ન કર્યો ઉપકાર તો અધિકારમાંથી અગયો અને પાછળ રહ્યો ધિકાર, ધિકાર અને ધિકાર. ખરાબમાં ખરાબ વસ્તુ આ અધિકાર છે. ત્રીજી વાત આમાં સમજવા જેવી છે, અધર્મને દાજ ચડી અને એણે નક્કી કર્યું કે હવે મારે લડવું છે. બહારવટે ચડ્યો, બહારવટે એટલે સમજો ને તમે, શબ્દ આવ્યો ને, બહારવટે ચડ્યો, બહારવટું ચાલુ કર્યું અને એણે 3 વ્યક્તિને પકડ્યા. ભેખધારી એટલે સાધુઓ, નૃપ એટલે રાજા અને પંડિત. આ 3ને પકડ્યા, એમાં પ્રવેશ કરવા લાગ્યો. એ ભેખ પંડિત પિયર મારું રે ત્યાં, રહેવું લાગે મને સારું રે. ભેખમાં એને પ્રવેશ કર્યો, પંડિતોમાં એને પ્રવેશ કર્યો. સમજવા જેવી વાત છે, એક સંત, એક શિક્ષક અને એક સ્ત્રી, આ 3માં જ્યારે બગાડ આવે છે ને, શાસ્ત્ર એમ કહે છે, આ 3 તત્વ જ્યારે બગડે છે ને, ત્યારે સમાજનું એટલું મોટું પતન થાય છે, એટલું મોટું પતન થાય છે. સંત, શિક્ષક અને સ્ત્રી. સ્ત્રીસુ દુષ્ટાસુ વાર્ષ્ણેય જાયતે વર્ણ સંકરહ. મહાભારતની શરૂઆતમાં અર્જુન ચિંતા કરે છે, પ્રભુ આ યુદ્ધ થશે, નરપુંગવ પુરુષો, મહાવીર પુરુષો એ મરાશે, અબળાઓનું હરણ થશે, રૂપવાન અને શીલવાન સ્ત્રીઓ એ ચલિત થશે અને એમાંથી વર્ણશંકર પ્રજા થશે અને વર્ણશંકર પ્રજા જ ધર્મને પાતાળ સુધી લઈ જશે. પ્રભુ મને ચિંતા એની છે, અર્જુને ચિંતા રજૂ કરી. અધર્મ ક્યાં પ્રવેશે છે? સાધુમાં. આ અક્ષરાનંદ સ્વામીની વાતોમાં આવે છે વાત, ગોખરવાડાના અરખા પટેલ એક ગુરુ એને મળ્યા, બહુ સારા એને લાગ્યા. દર્શન કરવા જાય, ભોળા ભાવવાળા, ગુરુની ઈચ્છા પૂરી કરે, એમની આજ્ઞા એ માને, કહે એમ કરે, ભગત ભોળા, પણ પેલા એવા આખલા જેવા ને. આ ભગતની સ્ત્રી પણ ભગતની સાથે જાય,
ગુરુને આ સ્ત્રી સાથે ફાવી ગયું, એની પત્નીને લઈ ગયા, હરણ કરી ગયા, અને તો પણ આ ભગત પાછા રડે. શું કે ગાયે રતન ગળું છે, શું કરું? હું કહેવા એ માંગુ છું, અધર્મ ક્યાં નથી, ખૂણા ખૂણામાં છે. એટલા માટે તો હું કહું છું ને, હમણાં દશેરાનો દિવસ આવશે, લોકો રાવણને સળગાવશે. એ રાવણ પ્રતીક છે, રાવણ હજી જીવે છે. દર દશેરાને સળગાવવાનો છે, દરરોજ સવારે એને સળગાવવાનો છે. કયો રાવણ? આપણી અંદર એકાદ ખૂણામાં રાવણ પડ્યો છે, આપણી અંદર એકાદ ખૂણામાં કુંભકર્ણ પડ્યો છે, આપણી અંદર એકાદ ખૂણામાં કંસ પડ્યો છે. એને ખોળી ખોળીને આપણે જો સળગાવીએ ને તો દશેરાનો દિવસ છે એ જ વિજયાદશમીનો દિવસ છે, એ જ સાચો જીવનમાં વિજય છે. અંતઃશત્રુ ઉપર જેવો વિજય બીજો મોટો કોઈ વિજય જ નથી. ભગવાન મહાવીર સ્વામીની વાત છે. ભારેમાં ભારે તત્વ કયું, વધારે વધારે વજન કેનો છે, આવી ચર્ચા થઈ. એટલે બધા વાતો કરવા લાગ્યા. કોઈ કહેવા લાગ્યા કે પર્વતનો વજન વધારે, કોઈ કહ્યું સમુદ્રનો વજન વધારે, કોઈ કહ્યું નાના પૃથ્વીનો વજન વધારે. બધા અલગ અલગ વાતો કરવા લાગ્યા. અંતે મહાવીર સ્વામીને પૂછવામાં આવ્યું, આપને શું કેવું છે? ત્યારે એમણે કહ્યું, અસત્ય જેવું ભારે તત્વ બીજું કોઈ નથી, પાપ જેવું ભારે આ દુનિયામાં કોઈ બીજું તત્વ નથી. પૃથ્વી પર્વતોનો ભાર, પૃથ્વી સમુદ્રનો ભાર, પૃથ્વી પહાડોનો ભાર સહન કરી શકે છે, પણ આ પૃથ્વી આટલી સમર્થ હોવા છતાં પણ પાપના ભારને સહન કરી નથી શકતી. અને માણસના હૃદયમાં રોજ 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 નવા નવા પાપ વધતા જ જાય છે. આ ધર્મ છે, આ કળિયુગ છે. મારે જે ત્રણ વાત કરવી છે ને, કેવી સરસ વાત! ભગવાને પ્રતાપ પ્રગટ કર્યો. મુક્તાનંદ સ્વામીનું એક સરસ કીર્તન છે, શ્રીજી મહારાજે પ્રતાપ પ્રગટ કર્યો, અધર્મને દાજ થઈ. લડવા માટે એણે પંડિતોનો, રાજાઓનો, ભેખધારીઓનો ઉપયોગ કર્યો, એમાં પ્રવેશ કર્યો. એના દ્વારા ધર્મની વાતો કરાવીને લોકોને અધર્મમાં એ ખેંચવા લાગ્યો. શ્રીહરિની સામે થઈ ગયો, કળિયુગ હશે ત્યાં સુધી મારું રાજ્ય અચળ રહેશે. ભગવાનની પણ સામે થઈ જાય, અહંકારી માણસ, અધર્મી માણસ, કળિયુગી માણસ. ભગવાન તો ભગવાન છે. આજે આપણે આ શેતાનને ઓળખી લઈએ. મુક્તાનંદ સ્વામીએ કીર્તન લખ્યું છે સરસ, એ માયા રાત મુમુક્ષો ની ટળી, એ થયું હરે મળતા પૂર્ણ પર ભાત, અધર્મ અંધારું ટાળીયું, પ્રેમે પ્રગટ્યારે સૂરજ સહજાનંદ, અધર્મ અંધારું ટાળીયું. ભગવાન સ્વામિનારાયણ પ્રગટ થયા. સ્વામીએ ઉપમા અલંકાર વાપર્યો. ભગવાન પ્રગટ થયા કેવી રીતે? સૂર્યની જેમ. આકાશમાં સૂર્ય આવે તો શું થાય? શું થાય? એક સારી ઘટના, એક સારી ઘટના બીજી હજાર ખરાબ ઘટનાને રોકી શકે છે. આટલી તાકાત સારી ઘટનામાં હોય છે. એક સારી ઘટના બીજી હજાર ખરાબ ઘટનાને રોકી શકે છે, અને એક સારી ઘટના બીજી હજાર સારી ઘટનાને બોલાવી શકે છે. એક સારો જીવનમાં કેળવેલો સદગુણ બીજા હજાર દુર્ગુણો સામે લડી શકે છે, અને બીજા હજાર નવા સદગુણોને ખેંચી શકે છે. એટલે ભગવાનના ભક્તે પોતાનું અંગ ઓળખવું, અંગ ઓળખીને પોતાનું કયું સેવાનું, જ્ઞાનનું, તપનું, ભજનનું, કીર્તનનું, કથાનું, દાસત્વપણાનું કેવું અંગ છે એ અંગ ઓળખી એમાં રહીને ભજન કરવું. તો વચનામૃત અંત્યનું બીજું મહારાજ એમ કહે
કે એનું દિવસે દિવસે અંગ મજબૂત થતું જાય, સત્સંગમાં દિવસે દિવસે આગળ વધતો જાય. પણ એકદમ લોલિયો થઈને જીવતો હોય, ગંગા કિનારે ગંગાદાસ, જમના કિનારે જમનાદાસ, મંદિરમાં આવે તોય તાળી પાડે, નવરાત્રામાં જાય તોય પહેલી લાઈનમાં તાળી પાડતા હોય, પ્રથમનું 26મું. આવા રસિક ભક્ત માટે મહારાજ એટલા ખીજાઈ ગયા. મહારાજ કે તો મૂર્ખ છે. શ્રીજી મહારાજ સૂર્ય છે, સૂર્યરૂપી ભગવાન સ્વામિનારાયણ પ્રગટ થયા તો શું થયું? અધર્મ રૂપી અંધારું ગયું. સૂર્ય આવે, અંધકાર જાય, એટલું જ નહીં પ્રભાત થાય, થાય ને. માયા રાત મુમુક્ષુ નીટળી, મુમુક્ષુ જીવો માટે માયાની રાત ગઈ, થયું પૂર્ણ પ્રભાત. મુમુક્ષુ જીવો માટે પ્રભાત થઈ ગયું. કેવી સરસ સ્વામી વાત લખે છે, એ જૂઠા જ્ઞાની ઉલુક જગત માં હતા. જૂઠા જ્ઞાની એટલે કે અજ્ઞાની, જે ઉલ્લુ જેવા માણસો જગતમાં હતા, તે સંતાણા રે પાપ પર્વતમાય, અધર્મ અંધારું ટાળ્યું. ભગવાન સ્વામિનારાયણ સૂર્ય પ્રગટ થયો, ઉલ્લુક જેવા અજ્ઞાની જૂઠા જ્ઞાની માણસો હતા એ બધા સંતાણા. સૂર્ય ઉગે ને એટલે ઉલ્લુક સંતાઈ જાય, પછી ખબર છે કે ખૂણો ગોતે, પર્વતની ઊંડી બખોલ શોધે એમાં જતું રહે. એ સંતાણા કઈ બખોલમાં? પાપરૂપી પર્વતના કાણાઓમાં એ ઘોડો બધા ભરાઈ ગયા, પાપનો અધર્મનો આશરો લઈને બેસી ગયા. અને શું થયું? એ દેખી સંત કમળવન ફૂલિયા. સૂર્ય આકાશમાં ઉગે, કમળ ખીલે. સૂર્ય ઉગે, અંધકાર જાય. એવી રીતે સૂર્ય ભગવાન શ્રીહરિ પ્રગટ થયા, અધર્મ ગયો. સૂર્ય ઉગે, અંધકાર જાય એટલે રાત પૂરી થાય. મુમુક્ષુઓ માટે આ માયારૂપી રાત પૂરી થઈ ગઈ. મુમુક્ષુને માયાનું વિઘ્ન ખતમ થઈ ગયું, પ્રભાત થાય. એટલે કે મુમુક્ષુઓ માટે હવે કાયમ ને માટે આનંદ, આનંદ અને આનંદ, સુખ સુખ અને સુખ થયું. ઉલ્લુક એ સંતાઈ જાય. ઉલ્લુક એટલે અજ્ઞાની જૂઠા જ્ઞાની માણસો, એ સંતાવા લાગ્યા, ડરવા લાગ્યા. એ ક્યાં ગયા, ક્યાં ફસાયા, ક્યાં ભરાઈ ગયા? પાપરૂપી પર્વતની બખોલોમાં ભરાઈ ગયા. કમળ ખીલે, સંત જનરૂપી કમળ ખીલી ગયા. સાચા સંત, સાચા ભક્તરૂપી કમળ ખીલ્યા અને કુમુદ કરમાઈ જાય. દુઃખ પામ્યા રે પાપી કુમુદ અપાર. મુક્તાનંદ સ્વામી એવું સરસ આ માર્મિક કીર્તન લખ્યું છે ને, સમજવા જેવું. અધર્મ કેરા એ મૂળ ઉખાડે, સધર્મ સ્થાપ્યો ફરે પ્રગટ થયા, સહજાનંદ હરે. નિષ્કુળાનંદ સ્વામીએ પણ લખ્યું, મુક્તાનંદ સ્વામીએ પણ ગાયું, મોટા મોટા સંતોએ પણ ગાયું. બે જ કામ કરવાના છે, બે જ કામ. અધર્મથી દૂર થવાનું છે, ધર્મને જીવનમાં અપનાવવાનો છે. અસત્યથી દૂર થવાનું છે, સત્યને સ્વીકારવાનું છે. અંધકારથી હટવાનું છે, અંજવાળા તરફની યાત્રા શરૂ કરવાની છે. દુર્ગુણોથી બચવાનું છે, સદગુણોને અપનાવવાના છે. આ કથા સાંભળીને દુર્ગુણોને ઓછા કરવાના છે, સદગુણોને વધારવાના છે. આમ જો થાય છે તો આ કથા સાચી સાંભળીએ છીએ, સાંભળેલી કથા સાર્થક છે. ભગવાન શ્રીહરિએ અધર્મને કહી દીધું, સાંભળી લે. હવે અધર્મને મહારાજે શું શું કીધું છે ને એ આપણે સમજવાનું છે. મહારાજે કહ્યું, જો મારા ભક્તની રક્ષા કરવી પડશે, જ્યાં મહાપાપ થાય છે ત્યાં મેં તને નિવાસ આપ્યો જ છે. મનુષ્ય જાતિનો કોઈ પણ હોય, થોડો અપરાધ કરે ને, તું એને હેરાન ન કરતો? ભૂલ તો થાય દરેકની. મહારાજે અધર્મને કહ્યું, કળિયુગને કહ્યું, સાંભળો છો ને તમે? ત્રણ ભગવાનની મોટી કૃપા છે અલ્પેશ ભગત. તમે ઘણી કૃપા સાંભળી હશે, લોકોના ઘરે નવી ગાડી આવે ને તો શું કહે, સ્વામી મહારાજે કૃપા કરી. આમ કે
હમણાં તો અમેરિકાના વિઝા લોકોને બહુ મળે છે, તો જેને મળી જાય ને એટલા ભાવવિભોર બની જાય. પિયુડા ઘનશ્યામ મહારાજની કેટલી મોટી કૃપા, અમેરિકાના વિઝા મળ્યા. સ્વામી લો, ત્રણ કૃપા સંતોના મતે છે. પહેલી કૃપા, ભગવાન જીવ જેટલા પાપ કરે છે ને એટલો દંડ નથી આપતા. બીજી કૃપા, જીવ જ્યારે પાપ કરે છે ને ત્યારે ને ત્યારે દંડ નથી આપતા. એકવાર એને તક આપે છૂટી જાય, બીજી વાર તક આપે હજી સમજી જાય, ત્રીજી વાર તક આપે હજી પાછો વળી જાય, અને પછી પાછો ના વળે ને જેટલા પાપ કરે ને એટલો દંડ નથી આપતા. જ્યારે પાપ કરે ને ત્યારે ને દંડ નથી આપતા. અને ભગવાન જેટલો દંડ આપે છે ને એ પણ જીવને એનું સારું થાય એટલા માટે આપે છે. બાકી તો ભગવાન જેવી સિસ્ટમ રાખી હોત, અમેરિકાના પોલીસની જેમ રડારમાં પકડાય નથી, ટિકિટ આપી નથી, તો આખી પૃથ્વી ઉપર સતયુગ જ હોત. કેવી કૃપા કરી છે મહારાજે અધર્મને કહ્યું. અધર્મની સામે ભગવાન શ્રીહરિ કહે છે, કોઈ સત્સંગનો દ્રોહ કરે તો તને છૂટા પૂછીને તેજ તું હરી લેજે, એના ઘરમાં પરિવાર સહિત તું નિવાસ કરજે. કદાચ કોઈ અધર્મ, કોઈ કદાચ કોઈ અધમ જાતિનો હોય પણ તેને નીતિમાં ચાલવું, જો તે નીતિને મૂકી દે તો તેનો ઉદ્ધાર નથી. સત્યનિષ્ઠ હોય તે લે છે કે દે છે એવી સર્વે પ્રજાની તારે રક્ષા કરવી. કળિયુગને અધર્મને મહારાજ કહે છે. વચનામૃતમાં મહારાજ એમ કહે, ભગવાનના ભક્ત માટે તો માયા સુખરૂપ છે, ભગવાનના ભક્ત માટે તો માયા સહાયક છે, ભગવાનના ભક્ત માટે તો આ માયા અક્ષરધામ માટેનું માધ્યમ બની જાય છે. જો આ ઇન્ટરનેટ માયા જ છે ને, નામ જ છે નેટ. આ દુનિયાના કરોડો કરોડિયામાં ફસાયા છે, ઇન્ટરનેટ આપણે વાપરીએ છીએ, આ માયા છે. પણ આ કથા સાંભળનારા માટે આ માયા મોક્ષનું માધ્યમ છે, એ જ કળિયુગનું સ્વરૂપ છે. અધર્મને કળિયુગને મહારાજ એમ કહે છે, જે સત્યનિષ્ઠ છે, નીતિમાં ચાલનારા છે, લે છે કે આપે છે, એ બધાનું તારે રક્ષણ કરવું. ખૂબ સરસ આ બધી વાતો છે. તારું રાજ્ય રહે ત્યાં સુધી ત્યારે ક્યારેય વધારે પડતો લોભ કરવો નહીં. જે જે કામ કરવું હોય તે પોતાની પહોંચને વિચારીને જ કરવું. આ એક એક વાત છે ને, હવે અધર્મને જે કરી છે ને એ આપણને કામ લાગે. એટલા માટે કામ લાગે કે આપણી અંદર આ અધર્મ નામના ભાઈ બેઠા જ છે. અને તમે જો વિચારશો કે આ વાત બધાને લાગુ પડે, આસિદ ભગત શું બોલ્યા મહારાજ, વધારે પડતો લોભ રાખવો નહીં. બોલો, આ વાત તમને કમને લાગુ પડે કે ના લાગે? બોલો, લાગુ પડે. પછી મહારાજ એમ કહ્યું, પોતાની પહોંચને વિચારીને કરવું. આ વાત લાગુ પડે કે ના લાગુ પડે? અધર્મને અથવા જેમાં અધર્મ છે બધાને માટે મહારાજે ટકોર કરી છે. વધારે પડતો લોભ પાપનું મૂળ છે. બહોત લોભ હે પાપ કો મૂલા, ઇન મે રાજ હે જાવે સમૂલા. બહોત લોભ હે પાપ કો મૂલા, ઇન મે રાજ હે જાવે સમૂલા. લોભ એ પાપનું મૂળ છે મહારાજ એમ કહે છે. આજના એક એક માણસને આ વાત લાગુ પડે, એક એક માણસને. એટલા માટે લાગુ પડે કે દરેકની અંદર અધર્મ નામનું તત્વ મોટા પ્રમાણમાં પ્રવેશી ચૂક્યું છે. આપણે ત્યાં જૂની વાત છે, સાગર મંથનમાં બ્રહ્મસ્વરૂપ સ્વામી લખી છે, આંબાવાડીમાં રખેવાળે જોયું કેરી ચોરાઈ છે, સાવધાન થયો, પકડાય તો ખેર નથી, લાકડી લઈને ફર્યા કરે. એવામાં એક નાનો બાળક પથ્થર મારે, કેરી નીચે પડે, ભેગી કરે, અવાજ સંભળાયો, લાકડીને દોડ્યો. નાના બાળકને કેરી ભેગી કરતા જોઈ ગુસ્સો એને અપાર હતો. બાળકને પકડ્યો, બે ધોલ મારી પણ દીધી, એને થયું આને વિશેષ શું દંડ આપો. એટલે છોકરાને, ચાલ તારા ઘરે, ચાલ આગળ, તારું ઘર બતાવ.
તારા બાપને કહું છું, તારા બાપને કહું છું તું કેવો છે, ચાલ તારું ઘર બતાવ. નાના બાળકે કહ્યું કે મારા ઘરનું કામ છે કે બાપનું કામ છે? અરે લવારી ન કર, તારા બાપ ક્યાં છે બોલ. તે કે હું એમની ભેગો જ આવું છું, ઝાડ ઉપર એ ચડ્યા છે. જેના બાપ આંબાના ઝાડ ઉપર ચડ્યા હોય, નાના બાળકને ચોરી કરવાનું શીખવાડતા હોય, ત્યાં ક્યારે ધર્મ આવવાની શક્યતા ખરી? ખરી દાદા, કૂવામાં જ ભાંગ પડી હોય તો અવેડા બિચારા શું કરશે? ધર્મની વાત કરનારા જ અધર્મથી ખરડાયેલા હોય તો ધર્મ કોનામાં ઉતરશે, ક્યાં ઉતરશે, ક્યાં આવશે? એટલા માટે શ્રીજી મહારાજે દરેક કોઈને સાવધાન કરવા માટે કેટલી સરસ વાત છે. આ વાત વિસ્તારથી આપણે કાલે સાંભળીશું, સમય ઘણો થયો છે, પણ આ બધી વાત યાદ રાખજો. આવતીકાલે આપણે અહીંથી જ ચાલુ કરીશું. મહારાજે કરેલી આ ટકોર છે દરેકને, ત્યાગી અને ગ્રહસ્થને. સંપ્રદાયની એવી ઘટનાઓ છે, ગોપાળાનંદ સ્વામીએ ટકોર કરી હોય, ગુણાત્તાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી, બાલમુકુંદ સ્વામીની ટકોર હોય, સાધુઓ પણ નથી ઝીલી શક્યા. એટલા માટે આ બધી વાત આવતીકાલે આપણે સાંભળીશું. બધા ભક્તો મંતવ્ય લખો છો એ રીતે મંતવ્ય લખજો. બોલો ઘનશ્યામ મહારાજની જય.